Hello friends, today we will learn the subject Thermal Engineering 1, Unit 1, Two-Phase System. Today's our topic is Steam Table and Mollier Diagram. Now, Steam Tables. Steam Table is a tabular presentation of properties such as specific enthalpy, entropy, internal energy, and specific volume at different saturation pressures and temperatures. સ્ટીમ ટેબલ છે એ જુદા જુદા સંતૃપ્ત તાપમાને અને સંતૃપ્ત દબાણે સ્ટીમની જુદી જુદી પ્રોપર્ટીનું ટેબ્યુલર પ્રેઝન્ટેશન દર્શાવતું એક ટેબલ છે. સ્ટીમ ટેબલ મે બી ઓન પ્રેશર બેઝિસ ઓર ઓન ટેમ્પરેચર બેઝિસ. મિત્રો ખાસ ધ્યાન રાખજો, સ્ટીમ ટેબલ છે એ પ્રેશર આધારિત અને ટેમ્પરેચર આધારિત એમ બે પ્રકારના હોય છે. એક્ઝામ્પલ ગણતી વખતે તમે ઘણીવાર ભૂલથી જે પ્રેશર આધારિત સ્ટીમ ટેબલમાંથી વેલ્યુ લેવાની હોય તેના બદલે ટેમ્પરેચર આધારિત સ્ટીમ ટેબલમાંથી વેલ્યુ લઈ લ્યો ભૂલથી, તો તેના કારણે તમારો આન્સર ખોટો આવી શકે છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે સ્ટીમ ટેબલ છે એ પ્રેશર બેઝિસ અને ટેમ્પરેચર બેઝિસ એમ બે પ્રકારના હોઈ શકે. The table on pressure basis has continuous variation of pressure and corresponding to it. સ્ટીમ ટેબલમાં તમે પ્રેશર બેઝિસ જે ટેબલ છે તે જોશો તો પ્રેશર કન્ટિન્યુઅસ વેરિએશન એમાં દર્શાવેલું હશે. ઉપરથી નીચે જેમ જાશો તેમ પ્રેશરમાં વધારો થતો જતો હશે અને દરેક પ્રેશર માટે જુદા જુદા પ્રોપર્ટીઝ છે એ તેની પ્રેશરની સરખામણીએ આપેલા હશે, જેવી કે સેચ્યુરેશન ટેમ્પરેચર, એન્થાલ્પી ઓફ સેચ્યુરેટેડ લિક્વિડ એટલે કે HF, એન્થાલ્પી ઓફ સેચ્યુરેટેડ વેપર એટલે કે HG, એન્ટ્રોપી ઓફ સેચ્યુરેટેડ લિક્વિડ એટલે કે SF, એન્ટ્રોપી ઓફ સેચ્યુરેટેડ વેપર એટલે કે SG, સ્પેસિફિક વોલ્યુમ ઓફ સેચ્યુરેટેડ લિક્વિડ એટલે કે VF અને સ્પેસિફિક વોલ્યુમ ઓફ સેચ્યુરેટેડ વેપર એટલે કે VG. એટલે કે પ્રેશરની સામે તમે સંતૃપ્ત તાપમાન જોઈ શકશો, HFની વેલ્યુ જોઈ શકશો, HGની વેલ્યુ જોઈ શકશો, SFની વેલ્યુ જોઈ શકશો, SGની વેલ્યુ, VFની અને VG. આ દરેકની વેલ્યુ તમે જે તે દબાણે જોઈ શકશો. અહીંયા તમે જોઈ શકો છો કે સેચ્યુરેટેડ વોટર એન્ડ સ્ટીમ ઇન્ટુ બ્રેકેટ ટેમ્પરેચર ટેબલ્સ. એટલે કે અહીંયા તમે જે જુદા જુદા ગુણધર્મો છે, એન્થાલ્પી છે, એન્ટ્રોપી છે, સ્પેસિફિક વોલ્યુમ છે, એ બધાની કિંમત તાપમાનના અનુસંધાને મેળવી શકશો. એટલે આ ટેમ્પરેચર ટેબલ તરીકે ઓળખાય છે. સ્ટીમનું જે તે તાપમાન આપેલું હોય તો એ તાપમાનના આધારે તમારે તેનું સેચ્યુરેશન પ્રેશર, સ્પેસિફિક એન્થાલ્પી, સ્પેસિફિક એન્ટ્રોપી અને સ્પેસિફિક વોલ્યુમ જો મેળવવા હોય તો તે તમે ટેમ્પરેચર ટેબલ પરથી મેળવી શકો. તાપમાનના આધારે તમારે જો આ પ્રોપર્ટીઝની વેલ્યુ જોતી હોય તો તમે આ ટેબલનો ઉપયોગ કરી શકો. અહીંયા તમે જોઈ શકો છો કે ટેમ્પરેચર છે એ ડિગ્રી સેલ્સિયસમાં દર્શાવેલું છે, એબ્સોલ્યુટ પ્રેશર છે એ બારમાં દર્શાવેલું છે, સ્પેસિફિક એન્થાલ્પી છે એ કિલોજૂલ પર કેજીમાં દર્શાવેલી છે, સ્પેસિફિક એન્ટ્રોપી છે એ કિલોજૂલ પર કેજી કેલ્વિનમાં દર્શાવેલી હશે અને સ્પેસિફિક વોલ્યુમ છે એ મીટર ક્યુબ પર કેજીમાં દર્શાવેલું છે. This is saturated water and steam into bracket pressure tables. ઓકે, આ જે દર્શાવેલું છે એ પ્રેશર ટેબલ છે, જેનો આપણે એક્ઝામ્પલ માટે યુઝ કરશું. સો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રેશરના અનુસંધાને સેચ્યુરેટેડ ટેમ્પરેચર, સ્પેસિફિક એન્થાલ્પી, સ્પેસિફિક એન્ટ્રોપી અને સ્પેસિફિક વોલ્યુમ જો મેળવવા હોય તો તમે પ્રેશર ટેબલ પરથી મેળવી શકો છો. એઝ એ એક્ઝામ્પલ,
જો સ્ટીમનું પ્રેશર આપેલું હોય 0.030 બાર 0.030 બાર, તો તમે જોઈ શકો છો કે એટલા દબાણે તે સ્ટીમનું સેચ્યુરેટેડ ટેમ્પરેચર 24.1 ડિગ્રી સેલ્સિયસ છે. HFની વેલ્યુ 101.0 કિલો જૂલ પર કેજી થશે. HFGની વેલ્યુ છે એ 2444.5 કિલો જૂલ પર કેજી થશે. HGની વેલ્યુ 2545.5 કિલો જૂલ પર કેજી થશે. Then SF સ્પેસિફિક એન્ટ્રોપી, SFની વેલ્યુ 0.355 કિલો જૂલ પર કેજી કેલ્વિન થશે. SFGની વેલ્યુ 8.223 કિલો જૂલ પર કેજી કેલ્વિન થશે. SGની વેલ્યુ 8.578 કિલો જૂલ પર કેજી કેલ્વિન થશે. અને 0.030 બાર દબાણે સ્પેસિફિક વોલ્યુમની વાત કરીએ તો 0.001003 મીટર ક્યુબ પર કેજી VFની વેલ્યુ થશે. અને VG છે જે એ 45.67 મીટર ક્યુબ પર કેજી થશે. ઓકે, સો તમે પ્રેશર ટેબલ પરથી આ રીતે જુદી જુદી માહિતી મેળવી શકો છો. નાવ ડ્રાયનેસ ફ્રેક્શન મેઝરમેન્ટ. આપણે ડ્રાયનેસ ફ્રેક્શન વિશે વાત કરી ગયા કે ડ્રાયનેસ ફ્રેક્શન ઓફ સ્ટીમ એટલે શું? તો કે જે ભીની વરાળ છે તે ભીની વરાળમાં રહેલી સૂકી વરાળનું દળ અને ભીની વરાળના કુલ દળના ગુણોત્તરને તે વેટ સ્ટીમનો ડ્રાયનેસ ફ્રેક્શન અથવા તો વરાળનો શુષ્કાંક કહેવાય, જે સ્ટીમની ક્વોલિટી દર્શાવે છે. Now, dryness fraction measurement. In the measurement of quality, the object is always to bring the state of the substance from the two-phase region to the single-phase or superheated region, where both pressure and temperature are independent. It can be measured either by adiabatic throttling or electric heating. કોઈપણ પ્યોર સબસ્ટન્સ ધરાવતી સિસ્ટમની ભૌતિક અવસ્થાની સંપૂર્ણ જાણકારી સ્ટેટ પોસ્ટ્યુલેટ મુજબ તેના બે સ્વતંત્ર ઇન્ટેન્સિવ ગુણધર્મોની કિંમત જાણવાથી મળી શકે છે. એટલે કે કોઈપણ તમારે સ્ટીમની અવસ્થાની જાણકારી જોતી હોય તો તેના દબાણ અને તાપમાન જે બંને ઇન્ટેન્સિવ ગુણધર્મો છે, જો તે તમે જાણતા હોવ તો તમે એની અવસ્થા વિશે જાણકારી મેળવી શકો. પરંતુ સંપૂર્ણપણે તમારે જો આ સ્ટીમની અવસ્થાની જાણકારી જોતી હોય તો તેના માટે ટેમ્પરેચર અને પ્રેશર સિવાય ડ્રાયનેસ ફ્રેક્શનની વેલ્યુની જાણકારી હોવી પણ જરૂરી છે. એટલે જ ડ્રાયનેસ ફ્રેક્શનનું મેઝરમેન્ટ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વરાળનો શુષ્કાંક એટલે કે ડ્રાયનેસ ફ્રેક્શનના મેઝરમેન્ટ માટેની ઘણી બધી મેથડ છે, જેમ કે બેરલ કેલરીમીટર મેથડ, સેપરેટિંગ કેલરીમીટર મેથડ, થ્રોટલિંગ કેલરીમીટર મેથડ, કમ્બાઇન્ડ સેપરેટિંગ એન્ડ થ્રોટલિંગ કેલરીમીટર મેથડ એન્ડ ઇલેક્ટ્રિક કેલરીમીટર મેથડ, જેમાંથી આપણે 3 મેથડ છે અહીંયા જોશું. First one is throttling calorimeter. In the throttling calorimeter, a sample of wet steam of mass m and at pressure P1 is taken from the steam main through a perforated sampling tube. You can see that in given figure. Then it is throttled by the partially opened valve to a pressure P2, measured by mercury manometer and temperature T2, so that after throttling the steam is in superheated condition. તમે આકૃતિમાં જોઈ શકો છો કે સ્ટીમ મેઇનમાંથી જે સ્ટીમ પસાર થાય છે એ સેક્શન 1.1 આગળ વેટ સ્ટીમ હશે, જેને થ્રોટલ વાલ્વમાંથી પસાર કરવામાં આવે તો તેનું થ્રોટલિંગ થવાથી તે સુપરહીટેડ કન્ડિશનમાં
કન્વર્ટ થશે, સુપરહીટેડ સ્ટીમમાં કન્વર્ટ થશે. ધ ઇનિશિયલ સ્ટેટ વેટ ઇઝ ગિવન બાય P1. તમે અહીંયા TS ડાયાગ્રામ પર જોઈ શકો છો અને HS ડાયાગ્રામ પર પણ જોઈ શકો છો કે P1 દબાણે ઇનિશિયલ સ્ટેટ છે એ સ્ટીમનું વેટ સ્ટીમ દર્શાવેલું છે. એન્ડ ધ ફાઇનલ સ્ટેટ by P2 and T2 is superheated. It is also shown in the TS diagram as well as HS diagram. હવે થ્રોટલિંગ જે થાય છે, થ્રોટલ વાલ્વમાંથી જે ભીની વરાળનું થ્રોટલિંગ થતાં સુપરહીટેડ વરાળમાં કન્વર્ટ થાય છે. આ પ્રક્રિયા દરમિયાન, થ્રોટલિંગ પ્રક્રિયા દરમિયાન એન્થાલ્પી અચળ જળવાઈ રહે છે, જે આપણે જાણીએ છીએ, એટલે કે H1 બરાબર H2. હવે વેટ સ્ટીમની એન્થાલ્પી H1નું ઇક્વેશન થશે HF1 પ્લસ X1 ઇન્ટુ HFG1 ઇઝ ઇક્વલ ટુ H2. So from this equation you can find out X1 is equal to H2 minus HFG1 divided by HFG. H2 minus HF1 divided by HFG1. With P2 and T2 being known, H2 can be found out from this superheated steam table. The values of H1 and HFG1 are taken from the saturated steam table corresponding to the pressure P1. Therefore, the quality of the wet steam X can be calculated. એટલે કે X1ની વેલ્યુ મેળવવા માટે હવે આપણે H2, HF1 અને HFG1ની વેલ્યુની જરૂરિયાત હશે, જે તમામ આપણને સ્ટીમ ટેબલમાંથી જોવા મળશે. આપેલા દબાણે તમે સ્ટીમ ટેબલમાંથી તે વેલ્યુ જોઈ શકશો અને એ વેલ્યુ તેમાંથી લઈ અને તમે ડ્રાયનેસ ફ્રેક્શન સ્ટીમનો કેલ્ક્યુલેટ કરી શકશો. નેક્સ્ટ ઇઝ ઇલેક્ટ્રિક કેલરીમીટર. The sample of steam is passed in steady flow through an electric heater. તમે આકૃતિમાં જોઈ શકો છો કે એક સ્ટીમ મેઇનમાંથી જે સ્ટીમનો ફ્લો થાય છે એ સ્ટીમ છે એ થ્રોટલ વાલ્વમાં થઈ અને એક ઇલેક્ટ્રિક હીટરમાંથી પસાર થાય છે. The electrical energy input Q should be sufficient to take the steam to the superheated region where pressure P2 and temperature T2 are measured. If I is the current flowing through the heater in amperes and V is the voltage across the coil, then at steady state Q is equal to VI into 10 raised to minus 3 kilowatt. If m is the mass of the steam taken in t seconds under steady state flow condition, then the steady flow energy equation for the heater gives W1 into H1 plus Q is equal to W1 into H2, જ્યાં W1 જે છે એ સ્ટીમનો ફ્લો રેટ છે kg પર સેકન્ડમાં. ઓકે, Q છે એનું ઇક્વેશન આપણે અહીંયા જોઈ ગયા, VI ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 3. વોલ્ટેજ અને એમ્પિયર એ તમે જોઈ શકો છો. સો H1 પ્લસ Q બાય W1 ઇઝ ઇક્વલ ટુ H2. આ કઈ રીતે આવશે? તો કે ઉપર જે ઇક્વેશન છે એને W1 એટલે કે સ્ટીમના ફ્લો રેટ વડે જો ડિવાઈડ કરી દેવામાં આવે તો W1 ઇન્ટુ H1 બાય W1 એટલે H1 વધશે, Q બાય W1 ઇઝ ઇક્વલ ટુ W1 ઇન્ટુ H2 બાય W1 એટલે H2 વધશે. વિથ H2, Q એન્ડ W1 being known, એટલે કે H2, Q અને W1 આની વેલ્યુ આપણી પાસે છે. સો H1 કેન બી કમ્પ્યુટેડ, એટલે કે H1 આપણે મેળવી શકશું નીચેના ઇક્વેશન પરથી. H1 ઇઝ ઇક્વલ ટુ HF1 પ્લસ X1 ઇન્ટુ HFG1. The next one is tank or bucket calorimeter or barrel calorimeter. બહુ જ ઇઝી કેલરીમીટર છે
આમાં પણ તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા પેરામીટર્સ છે એ તમે ફાઇન્ડ આઉટ કરવા પડશે, અને જે ઇક્વેશન્સ છે એનું નીચે આપેલું તેમાં એ બધી વેલ્યુ તમામ મૂકવાથી તમને ડ્રાયનેસ ફ્રેક્શન એક્સની વેલ્યુ મળી શકે. સો આ રીતે વરાળનો શુષ્કાંક માપવા માટે જુદા જુદા પ્રકારના કેલોરીમીટર છે એ વાપરી શકાય, જેવા કે બેરલ કેલરીમીટર, સેપરેટિંગ કેલરીમીટર, થ્રોટલિંગ કેલરીમીટર, કમ્બાઇન્ડ સેપરેટિંગ એન્ડ થ્રોટલિંગ કેલરીમીટર એન્ડ ઇલેક્ટ્રિક કેલરીમીટર. મોલિયર ડાયાગ્રામ વિશે આપણે વાત કરીએ તો તેની જે બંને એક્સિસ છે, વર્ટિકલ એક્સિસ અને હોરિઝોન્ટલ એક્સિસ, તેમાંથી વર્ટિકલ એક્સિસ પર એન્થાલ્પી એચની વેલ્યુ દર્શાવેલી હોય છે, જ્યારે હોરિઝોન્ટલ એક્સિસ પર એન્ટ્રોપી એસની વેલ્યુ દર્શાવેલી હોય છે. એટલે કે મોલિયર ડાયાગ્રામ એક એચએસ ડાયાગ્રામ છે. જે થીક રેડ લાઇન દર્શાવેલી છે તે સેચ્યુરેશન લાઇન અથવા તો મોઇસ્ચર લાઇન તરીકે ઓળખાય છે. તેની નીચે દર્શાવેલી થીન રેડ લાઇન્સ છે તે ડ્રાયનેસ ફ્રેક્શન લાઇન તરીકે ઓળખાય છે. સેચ્યુરેશન લાઇનથી નીચેનો જે રિજિયન છે તે વેટ સ્ટીમ રિજિયન તરીકે ઓળખાય છે, અને સેચ્યુરેશન લાઇનથી ઉપરનો જે રિજિયન છે તે સુપરહીટેડ સ્ટીમ અથવા તો ડ્રાય સ્ટીમ રિજિયન તરીકે ઓળખાય છે. ડ્રાયનેસ ફ્રેક્શન લાઇનમાં ઉપરથી નીચે તરફ જતા ડ્રાયનેસ ફ્રેક્શનની વેલ્યુમાં ઘટાડો થતો જાય છે. હવે જે બ્લુ લાઇન્સ નીચેથી ઉપર જતી જે કર્વડ લાઇન્સ તમે જોઈ રહ્યા છો તે પ્રેશર લાઇન્સ તરીકે ઓળખાય છે, જેમાં જમણી તરફથી ડાબા તરફ જતા પ્રેશરની વેલ્યુમાં ઘટાડો થતો જાય છે. અને હવે જે ગ્રીન લાઇન્સ દર્શાવવામાં આવેલી છે તે ટેમ્પરેચર લાઇન્સ તરીકે ઓળખાય છે. એટલે કે મોલિયર ડાયાગ્રામની હવે આપણે જુદી જુદી લાઇનો જોઈએ તો સેચ્યુરેશન લાઇન, ડ્રાયનેસ ફ્રેક્શન લાઇન, પ્રેશર લાઇન અને ટેમ્પરેચર લાઇન. નાઉ લેટ અસ ટેક અ પ્રોબ્લેમ ટુ ફાઇન્ડ હીટ ડ્રોપ. સ્ટીમની શરૂઆતની અવસ્થાનું દબાણ 5 બાર છે. સ્ટીમની શરૂઆતનું તાપમાન 200 ડિગ્રી સેલ્સિયસ છે. હવે આઇસેન્ટ્રોપિકલી સ્ટીમનું એક્સપાન્શન કરવામાં આવે તો સ્ટીમનું અંતિમ દબાણ 0.2 બાર થાય છે. તો હવે આપણે જો આ પ્રોસેસ માટે, આ આઇસેન્ટ્રોપિક વિસ્તરણ પ્રક્રિયા માટે હીટ ડ્રોપ મેળવવો હોય તો એ હીટ ડ્રોપ H1 - H2 થી મળશે. હવે H1 અને H2 મોલિયર ડાયાગ્રામ પરથી કઈ રીતે મેળવી શકાય તે આપણે જોઈએ. તો સૌ પ્રથમ સ્ટીમનું જે શરૂઆતનું દબાણ છે 5 બાર, તે 5 બાર પ્રેશરવાળી લાઇન, આપણે આ લાઇન જે છે એ 5 બાર પ્રેશરવાળી લાઇન છે એ એઝ્યુમ કરી લઈએ. અને આ જે ગ્રીન લાઇન છે તે 200 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવતી લાઇન છે એવું એઝ્યુમ કરી લઈએ. તો સ્ટીમની શરૂઆતની અવસ્થા કઈ રીતે મેળવશું? તો કે 5 બાર લાઇન અને 200 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર લાઇન જે છે તે બંને જે બિંદુએ ઇન્ટરસેક્ટ થાય છે તે આપણી સ્ટીમની શરૂઆતની અવસ્થા થશે, એટલે કે પોઈન્ટ 1 જે રેડ ડોટથી દર્શાવેલું છે. હવે આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન થાય છે 0.2 બાર સુધી. તો જે હવે આ જે લાઇન છે એ આપણે 0.2 બાર પ્રેશર લાઇન છે એવું એઝ્યુમ કરીએ. હવે આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન થતું હોવાથી એન્ટ્રોપી કોન્સ્ટન્ટ રહેશે અને પ્રેશર 0.2 બાર સુધી ઘટે છે. તો એ વર્ટિકલી ડાઉનવર્ડ ડિરેક્શનમાં પ્રોસેસ થશે આઇસેન્ટ્રોપિક એક્સપાન્શન. તો જે 0.2 બાર લાઇનને જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે તે આપણો સ્ટીમની અંતિમ અવસ્થા થશે, એટલે કે પોઈન્ટ 2. હવે આ બંને બિંદુએ એન્થાલ્પી મેળવવા માટે હોરિઝોન્ટલ લાઇન એન્થાલ્પી જે એક્સિસ પર દર્શાવેલી છે ત્યાં સુધી લઈ જાઓ, અને ત્યાં તમને H1 અને H2 એટલે કે પોઈન્ટ 1 આગળ એન્થાલ્પી અને પોઈન્ટ 2 આગળ એન્થાલ્પી મળશે. અને H1 - H2 કરવાથી તમે હીટ ડ્રોપ મેળવી શકશો. હવે આપણે જોઈશું કે આ ચાર્ટ છે એને મોલિયર ડાયાગ્રામ તરીકે શા માટે ઓળખવામાં આવે છે. તો જે ડાયાગ્રામમાં એક્સ ધરી પર વિશિષ્ટ એન્ટ્રોપી અને વાય ધરી પર વિશિષ્ટ એન્થાલ્પી લેવામાં આવે છે તેવા ડાયાગ્રામને એચએસ ચાર્ટ કહીએ છીએ આપણે.
આ ચાર્ટના વાસ્તવિક વપરાશમાં આવતા ભાગને જર્મન વૈજ્ઞાનિક આર મોલિયરની યાદમાં મોલિયર ડાયાગ્રામ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો જે મોલિયર ચાર્ટ દર્શાવેલો છે અથવા તો એચએસ ડાયાગ્રામ જે દર્શાવેલો છે. ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે કે મોલિયર ડાયાગ્રામ દોરી તેના પર આઇસેન્ટ્રોપિક પ્રોસેસ, થ્રોટલિંગ પ્રોસેસ અને ક્રિટિકલ પોઈન્ટ દર્શાવો. ઓકે, ફરીથી મોલિયર ડાયાગ્રામ દોરી તેના પર આઇસેન્ટ્રોપિક પ્રોસેસ, થ્રોટલિંગ પ્રોસેસ અને ક્રિટિકલ પોઈન્ટ દર્શાવો. વેરી ઇઝી ક્વેશ્ચન. અહીંયા તમારી સામે જે મોલિયર ડાયાગ્રામ ડ્રો કરેલો છે, તમે સેમ મોલિયર ડાયાગ્રામ તમારી એક્ઝામમાં પણ ડ્રો કરી શકો છો. હવે આ મોલિયર ડાયાગ્રામ ડ્રો થઈ ગયા બાદ તેના પર આઇસેન્ટ્રોપિક પ્રોસેસ, થ્રોટલિંગ પ્રોસેસ અને ક્રિટિકલ પોઈન્ટ કઈ રીતે દર્શાવવા? તો કે ક્રિટિકલ પોઈન્ટ છે એ ઇઝીલી તમે દર્શાવી શકો છો. જે સેચ્યુરેશન લાઇન છે એ એન્થાલ્પી લાઇનને જ્યાં ઇન્ટરસેક્ટ કરશે, સેચ્યુરેશન લાઇન એન્થાલ્પી લાઇનને જ્યાં ઇન્ટરસેક્ટ કરે તે ક્રિટિકલ પોઈન્ટ તરીકે ઓળખાય છે. ઓકે, હવે આઇસેન્ટ્રોપિક પ્રોસેસ દર્શાવવા માટે તમને પહેલાં તો એ ખ્યાલ હોવો જોઈએ કે આઇસેન્ટ્રોપિક પ્રક્રિયા છે તે દરમિયાન એન્ટ્રોપી અચળ હોય છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો 2 to 3 જે પ્રોસેસ દર્શાવેલી છે એ પ્રોસેસ દરમિયાન જે એન્ટ્રોપી છે એ અહીંયા આપણે હોરિઝોન્ટલ એક્સિસ પર લીધેલી છે એચએસ ડાયાગ્રામમાં. સો એન્ટ્રોપી અચળ હોય તો તેવી પ્રક્રિયા વર્ટિકલ લાઇનથી દર્શાવી શકાય. So 2 to 3 is the example of isentropic process. Now throttling process. થ્રોટલિંગ પ્રોસેસ વિશે પણ તમને જાણકારી હોવી જોઈએ. થ્રોટલિંગ પ્રોસેસ દરમિયાન એન્થાલ્પી અચળ હોય છે. હવે એન્થાલ્પી છે એ વર્ટિકલ લાઇન પર આ એક્સિસમાં દર્શાવેલી હોય છે. સો થ્રોટલિંગ પ્રોસેસ દરમિયાન એન્થાલ્પી અચળ રહેતી હોવાથી તે પ્રક્રિયા હોરિઝોન્ટલ લાઇનથી દર્શાવી શકાય. સો તમે કોઈ પણ એક પ્રેશર લાઇનથી બીજી પ્રેશર લાઇન સુધી હોરિઝોન્ટલી એક લાઇન ડ્રો કરી અને તે દર્શાવી શકો કે આ એક થ્રોટલિંગ પ્રક્રિયા છે. ઓકે,